હાય ફ્રેન્ડ્સ, ગઈકાલે આપણે ટર્નરી લિક્વિડ ફેઝ ડાયાગ્રામ જે હતા એનું ટૂંકમાં આપણે પૂરું કર્યું હતું, કમ્પ્લીટ કર્યું હતું. બરાબર. આજનો આપણો જે ક્વેશ્ચન છે એ છે કે આ જે ટર્નરી લિક્વિડ ફેઝ ડાયાગ્રામ હતા એની એપ્લિકેશન લખવાની છે કે એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય. આ ફેઝ રૂલ આખું ચેપ્ટર આપણે પૂરું કર્યું તો એમાં જે આ ગ્રાફ આપણે ડ્રો કરતા હતા ટર્નરી ફેઝમાં, બરાબર, કે વન પેર પાર્સલ ઇમિસિબલ હોય ત્યારે ઇમિસિબલ હોય, તો આ બધી વસ્તુ જે છે એનો ઉપયોગ ક્યાં થાય, આ શા માટે આપણે આનું સ્ટડી કરવાનું છે. બરાબર. તો એની જે એપ્લિકેશન છે એ કંઈક આ પ્રમાણે છે, આપણે જોઈએ આન્સરમાં. ધ મેઇન કી પોઈન્ટ ઓફ એપ્લિકેશન ફોર ટર્નરી લિક્વિડ ફેઝ ડાયાગ્રામ ઇઝ અંડર, કે આપણને નીચે મુજબ આપેલી છે કે કઈ કઈ એની એપ્લિકેશન છે. તો એનો પહેલો યુઝ, it gives the information about composition of liquid mixture each and every time. બરાબર, એ આપણને માહિતી પૂરી પાડે છે, ઇન્ફોર્મેશન આપે છે અબાઉટ કમ્પોઝિશન ઓફ લિક્વિડ, કે લિક્વિડની જે કમ્પોઝિશન છે એની આપણને માહિતી આપે છે. બરાબર, લિક્વિડ મિક્સરની, સોરી, કે બે અથવા બે કરતાં વધારે જ્યારે મિક્સર એડ કરેલા હોય, લિક્વિડ હોય, તો એની જે માહિતી છે એ આપણને દરેક વખતે પૂરી પાડે છે, એવરી ટાઈમ અને ઈચ મિક્સરની. બરાબર. તો પહેલો એનો ઉપયોગ થયો. ત્યાર પછી બીજો ઉપયોગ જોઈએ તો કે ફ્રોમ ધીસ ડાયાગ્રામ determination of particular component how much present in the ternary system. બરાબર, કે કોઈ પણ પર્ટિક્યુલર કમ્પોનન્ટ છે, હવે દાખલા તરીકે આપણે બે લિક્વિડ લીધેલા છે તો એ બે લિક્વિડના પર્ટિક્યુલર કમ્પોનન્ટ કેટલા પ્રમાણમાં હાજર છે એ ટર્નરી સિસ્ટમ દ્વારા તમે જાણી શકો છો, કે એ લિક્વિડનું પ્રમાણ વધારે છે કે બી લિક્વિડનું પ્રમાણ વધારે છે, કે બંને ઓગળીને જે મિક્સિબલ થઈને વન લેયર બનાવે છે તો કે એનું પ્રમાણ વધારે છે, કોનું વધારે છે, એ તમને આ ડાયાગ્રામ ઉપરથી ટૂંકમાં ડિટર્મિનેટ થઈ શકે છે. ત્યાર પછી થર્ડ પોઈન્ટ, ઇટ ઇન્ફોર્મ્સ ધ સોલ્યુબિલિટી ઓફ ગિવન લિક્વિડ વિથ ઇચ અધર, કે આ જે છે એ સોલ્યુબિલિટી આપે ગિવન લિક્વિડની, કે એકબીજા સાથે એની સોલ્યુબિલિટી કેટલા પ્રમાણમાં છે. મેં તમને વાત કરી એમ કે ભાઈ કેટલા પ્રમાણમાં ઓગળશે, અથવા તો એનો બીમાં અને બીનો કેટલો પાર્ટ એમાં છે એ મિશ્રિબલ થયેલો છે, તો એના વિશેની ટૂંકમાં ઇન્ફોર્મેશન પૂરી પાડશે. ત્યાર પછી ફોર્થ પોઈન્ટ, ઇટ ઇન્ફોર્મ ધ ઇમિસિબિલિટી ઓફ ગિવન લિક્વિડ વિથ ઇચ અધર, કે ઘણી વખત એવું બનતું હોય કે ઇમિસિબલ હોય, બરાબર, એકબીજામાં ટૂંકમાં ઓગળતા ન હોય, તો ઇમિસિબિલિટી છે તો એ પણ ટર્નરી ફેઝ ડાયાગ્રામ દ્વારા તમે બતાવી શકો છો. ત્યાર પછી પાંચમો પોઈન્ટ, ટર્નરી ડાયાગ્રામ gives the knowledge about addition of liquid into given system during chemical reaction, કે કેમિકલ રિએક્શન થતું હોય એ દરમિયાન આપણે કોઈ લિક્વિડનું એડિશન કરીએ છીએ, બરાબર, તો એ વિશેની જે માહિતી અથવા તો નોલેજ છે એ આપણને ટૂંકમાં ટર્નરી ડાયાગ્રામ પૂરું પાડે છે. બરાબર, તો આ 5 પોઈન્ટ થયા. ત્યાર પછી છઠ્ઠો પોઈન્ટ, બાય યુઝિંગ કમ્પોઝિશન ડેટા ઓફ લિક્વિડ મિક્સર we can also separate out particular liquid by distillation method on the basis of boiling point of liquid. બરાબર, હવે એક વખત આપણને લિક્વિડ મિક્સરના કમ્પોઝિશન ખબર પડી જાય તો આપણે એને સેપરેટ આઉટ કરી શકીએ ડિસ્ટિલેશન મેથડથી. દાખલા તરીકે એક 38 વાળું કોઈ બોઇલિંગ પોઈન્ટ ધરાવતું લિક્વિડ છે અને એકનો બોઇલિંગ પોઈન્ટ છે 98, બરાબર, તો તમારે એને નીચેથી હીટિંગ કરવાનું, એટલે પહેલાં 32 એ ટેમ્પરેચર પહોંચશે, એટલે 32 વાળું જે છે લિક્વિડ એ પહેલાં સેપરેટ આઉટ થઈ જશે ને ત્યાર પછી 98 વાળું. બરાબર, આપણે પેટ્રોલિયમની જે આવે છે ક્રૂડને જે રીતે આપણે ડિસ્ટિલેશન મેથડથી અલગ કરીએ છીએ, ડીઝલ, પેટ્રોલ, નેપ્થા, કેરોસીન, બરાબર, તો એ રીતે ટૂંકમાં તમે કોઈ પણ લિક્વિડને અલગ કરી શકો છો ડિસ્ટિલેશન મેથડથી, પણ તમને એનો કમ્પોઝિશન ડેટા જે છે લિક્વિડ મિક્સરનો એ તમને ખબર હોવી જોઈએ. બરાબર, તો એના દ્વારા તમે એ અલગ કરી શકો છો. ત્યાર પછી સાતમો પોઈન્ટ છે, ધ કોન્સેપ્ટ ઓફ ટર્નરી ફેઝ ડાયાગ્રામ ઓલ્સો યુઝફુલ ઇન મેડિસિનલ એન્ડ પોલિમર કેમિસ્ટ્રી, કે આ ટર્નરી ફેઝ ડાયાગ્રામ છે એ તમને મેડિસિનલ અને પોલિમર કેમિસ્ટ્રીમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. બરાબર, પોલિમરમાં તો તમે ખાલી 1 કે 2 ગ્રામ મોનોમરને એ ચેન્જ કરી નાખો તો પોલિમરનું આખું સ્ટ્રક્ચર ચેન્જ થઈ જાય, એના ઉપયોગ ચેન્જ થઈ જાય, બરાબર, એની આખું જે બનાવટ છે એ ચેન્જ થઈ જતી હોય છે, તો ત્યાં એ ઉપયોગી છે. પછી એવું ને એવું મેડિસિનલમાં છે,
બરાબર, આયુર્વેદિક કયો કે એલોપેથી કયો, કોઈ પણ કમ્પાઉન્ડ છે એ કેટલા પ્રમાણમાં એક કરો તો કઈ રીતે રિએક્શન આપશે, તો આ બધી વસ્તુ જે છે એ ટર્નરી ફેઝ ડાયાગ્રામ દ્વારા જાણી શકાય છે. તો આ બધા એના ઉપયોગ થયા. બરાબર, તો આ બધા ઉપયોગ છે. આ ક્વેશ્ચન લગભગ 2 કે 3 માર્કમાં પૂછાઈ શકે, તો તમે લખી શકો છો. ત્યાર પછી ક્વેશ્ચન બેંક જોઈ લઈએ, જે આપણને ટેક્સ્ટ બુકમાં આપેલી છે. ફેઝ રૂલ ડિફાઇન કરવાનો છે, સાયન્ટિસ્ટનું નામ આપવાનું છે, જનરલ ઇક્વેશન F = C-V+2 વાળું. ત્યાર પછી ફેઝ, કમ્પોનન્ટ, ડિગ્રી ઓફ ફ્રીડમ, બાયનોડલ કર્વ, ટાઈ લાઇન, ક્રિટિકલ પોઈન્ટ, આ બધી ડેફિનેશનમાંથી કોઈ પણ એક તો પૂછાશે જ. પછી એક એક્ઝામ્પલ, 1 પેર, 2 પેર અને 3 પેર. પછી એસિટોન, વોટર અને ફિનોલ એ કોનું એક્ઝામ્પલ છે. પછી વોટર, બરાબર, પછી ઇથાઇલ મિથાઇલ એસિટેટ કે એ જે છે એ કોનું છે. પછી પ્રોપેનોલ વાળું એક્ઝામ્પલ કોનું છે, સક્સેનિક નાઇટ્રાઇલ વાળું. બરાબર, તો એ બધા એક્ઝામ્પલ પૂછ્યા છે. ત્યાર પછી વળી પાછી ડેફિનેશન જ છે, પણ એ 2 માર્કમાં પૂછી છે, ફેઝ, કમ્પોનન્ટ અને ડિગ્રી ઓફ ફ્રીડમની. પછી ફેઝ રૂલ પૂછ્યું છે, ક્રિટિકલ પોઈન્ટ, બાયનોડલ કર્વ. તો આ 2 માર્કમાં છે, તો એમાં તમારે ફિગર ડ્રો આઉટ કરવી પડશે, ટાઈ લાઇનની ને એની ટર્નરી ફેઝ ડાયાગ્રામની. બરાબર, પછી ફેઝ રૂલ વાળો વળી પાછો આવ્યો. પછી આ ગ્રાફિકલ પ્રેઝન્ટેશન 3 માર્ક વાળો ક્વેશ્ચન. પછી એપ્લિકેશન વાળો આ થર્ડ ક્વેશ્ચન, જે આજે આપણે ચલાવ્યું. બરાબર, 3 માર્કમાં ત્રીજો ક્વેશ્ચન જે છે એ આજે આપણે ચલાવ્યો એ છે. અને 5 માર્કમાં 1 પેર, 2 પેર અથવા 3 પેર, એ 3માંથી કોઈ પણ એક. બરાબર, તો આ ચેપ્ટરમાંથી 7 માર્કનું એક્ઝામમાં પૂછાવાનું છે. બરાબર, તો આપણે એ રીતે તૈયારી રાખશું અને આગળ વધીશું. બરાબર ને. તો આજે આપણે જે આ ફેઝ રૂલ ચેપ્ટર છે એ આજનું આપણું ફેઝ રૂલ ચેપ્ટર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. બરાબર, ફેઝ રૂલનું જે ચેપ્ટર છે એ આજનો આ છેલ્લો ટોપિક હતો. તમને ક્વેશ્ચન બેંક આપી દીધી છે, તો હું આશા રાખું કે તમે હારે હારે કરતા જતા હશો ને લખવું જરૂરી છે. બરાબર, તમે વિડીયો જોવો કે બોર્ડ વર્ક હોય, કોઈ પણ વર્ક હોય, પણ તમારે હારે હારે લખવું જ પડે. એક વખત હાથ નીચેથી જાય એટલે તમને યાદ રહી જાય. તો મહેરબાની કરીને લખવાનો આગ્રહ રાખજો થોડોક. બરાબર, ઓકે, ગેટ વેલ, ઓલ ઇઝ વેલ હશે બધાનું. ઓકે, થેન્ક યુ. આજનું આપણે અહીંયા પૂરું કરીએ.